વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં નવસારીના ગણદેવી ગામે પાદરી વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવ્યો છે. લાલચ આપીને ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તન કરાવવામાં આવે છે તેવો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે પ્રમાણે આ સમાચાર સામે આવ્યા છે ત્યારે સ્થાનિકો દ્વારા પોલીસમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. તો જે પ્રમાણે આ સમાચાર સામે આવ્યા છે, પોલીસે આ ઘટનાને ધ્યાનમાં લઈને બે આરોપીઓની ધરપકડ પણ કરી છે. ઉલ્લેખનીય છે કે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ધર્મ પરિવર્તન કરાવવા માટે સમજાવવામાં આવતા હતા ત્યારે ગુજરાતમાં ધર્મ પરિવર્તન માટે પ્રથમ ફરિયાદ નોંધાઈ છે અને આ મામલે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો આજ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ઋષ્યંત શર્મા ફોનલાઈન પર જોડાયા છે. ઋષ્યંત, મહત્વપૂર્ણ છે કે ધર્મ પરિવર્તનનો એક મામલો છે જે લોભ અને લાલચ આપીને ધર્મ પરિવર્તન કરાવવામાં આવે છે તેવો એક દાખલો સામે આવ્યો છે, જેને લઈને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. શું છે વધુ વિગત? હજી ચોક્કસ રીતે જણાવવામાં આવે છે. સમગ્ર ઘટના છે નવસારીના ગંડેવા ગામની છે અને જે ગંડેવા ગામમાં આજથી 1.5 મહિના પહેલાની ઘટના છે અને જે એ લોકોએ જે આદિવાસી સમાજ છે તેઓ દ્વારા આવેદન કલેક્ટરને આવેદન પણ આપવામાં આવ્યું હતું. તેને લઈને કેટલાક સમયથી તેઓ વાદ વિવાદ ચાલી રહ્યો છે. આજ રોજ જે ગંડેવા તાલુકાના જે રાઠોડ સમાજના આદિવાસી લોકો છે તેઓ દ્વારા જે ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તન કરાવે છે તેઓ સામે આજે સ્થાનિકો દ્વારા વિરોધ કર્યો હતો. તેને લઈને પોલીસે પણ સમગ્ર ઘટનાને ધ્યાન પર લઈને તેઓ 2 જેટલા આરોપીઓને પકડી પાડ્યા છે અને ગરીબ અને જે જરૂરિયાતમંદ લાલચ આપવામાં આવતી હતી તેઓને અલગ અલગ પ્રકારની લાલચ આપવામાં આવી. ધર્મ પરિવર્તન કર્યા બાદ તમને પૈસાઓ આપવામાં આવશે એવી અનેક પ્રકારની લાલચ આપવામાં આવી હતી. જેને લઈને જે ધર્મ પરિવર્તન કરતા હતા તેઓને લઈને આદિવાસી જે સમાજ છે તેઓ દ્વારા તંત્ર જાગૃત થઈ તેઓ જી બિલકુલ. તો ઋષ્યંત, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો જે પ્રમાણે ઋષ્યંતે આ પ્રમાણે માહિતી આપી હતી, આગળ જો વાત કરવામાં આવે તો એક અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે.